નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચલો વિષય હિન્દીમાં પ્રશ્ન 3 કોઈપણ 5 પક્ષીઓના નામ હિન્દીમાં બોલવાના છે, પણ આપણે આમાં બધા નામ બોલીશું. ચલો પહેલું છે ચકલી. ચકલી મીન્સ ચીડિયા. ચકલીને હિન્દીમાં શું કહેવાય? ચીડિયા. એના પછી છે કાગડો. કાગડો મીન્સ કૌવા. કાગડો મીન્સ કૌવા. એના પછી કબૂતર. કબૂતર મીન્સ કબૂતર. કબૂતર મીન્સ કબૂતર. પછી મોર. મોરને હિન્દીમાં શું કહેવાય? તો કે મોરને હિન્દીમાં મોર જ બોલાય. એના પછી બતક. બતકને હિન્દીમાં શું કહેવાય? બતખ કહેવાય. શું કહેવાય? બતખ. બતકને હિન્દીમાં કહેવાય બતખ. એના પછી કોયલ. કોયલને હિન્દીમાં શું કહેવાય? કોયલ. કોયલને હિન્દીમાં કહેવાય કોયલ. એના પછી પોપટ. પોપટને હિન્દીમાં શું કહેવાય? તોતા. પોપટને હિન્દીમાં કહેવાય તોતા. એના પછી છે કુકડો. કુકડાને હિન્દીમાં શું કહેવાય? મુર્ગા. કુકડાને હિન્દીમાં શું કહેવાય? મુર્ગા. ચલો એના પછી છે કોઈ પણ 5 ક્રિયાઓના નામ ગુજરાતીમાં બોલો. હિન્દીમાં આપેલા છે અને ગુજરાતીમાં બોલવાના છે. જો પેલું છે ખાના. ખાના એટલે ખાવું. ખાના હિન્દી શબ્દ છે અને ખાવું છે એ ગુજરાતી શબ્દ છે. ખાના મીન્સ ખાવું. પીના. પીનાનું ગુજરાતી શું થાય? પીવું. બેઠના. બેઠનાને ગુજરાતીમાં શું કહેવાય? બેસવું. ખેલના. ખેલનાને ગુજરાતીમાં શું કહેવાય? રમવું. ચલના. ચલનાને ગુજરાતીમાં શું કહેવાય? ચાલવું. ચલનાને ગુજરાતીમાં શું કહેવાય? ચાલવું. એના પછી છે લીખના. લીખનાને ગુજરાતીમાં શું કહેવાય? લખવું. લીખનાને ગુજરાતીમાં કહેવાય લખવું. એના પછી છે નાચના. નાચનાને ગુજરાતીમાં શું કહેવાય? નાચવું. નાચનાને ગુજરાતીમાં કહેવાય નાચવું. એના પછી છે ગાના. ગાનાને ગુજરાતીમાં શું કહેવાય? ગાવું. ચલો પક્ષીઓના નામ અને ક્રિયાઓના નામ તમારે બે છે એ તમારે ઘરે બોલવાની પ્રેક્ટિસ કરવાની છે અને પાકું પણ કરવાનું છે. થેન્ક યુ.